नमस्कार विद्यार्थी मित्रों, हूँ छू राहुल बुआ और आजना आ विडियो लेक्चर अंदर આપણે વાત કરવાના છીએ ધોરણ 11 વિષય ગણિત વિજ્ઞાન પ્રવાહની અંદર ચેપ્ટર નંબર 1 ગણ ઇંગ્લિશમાં કહેવું હોય તો સેટ એની અંદર આપણે પહોંચ્યા છીએ થિયરી નંબર લેક્ચર નંબર 2 ની અંદર આજે આપણે વાત કરવાના છીએ યોગ ક્રિયા, છેદ ક્રિયા, પૂરક ક્રિયા, વિભાજનના નિયમો, ધ મોર્ગનનો નિયમ અને તફાવતના નિયમ વિશે આજના વિડિયો લેક્ચરની અંદર डिस्कशन करवाना छे। आजनो आपणो आ छे ए थियरीनो लास्ट लेक्चर रहे छे आ चेप्टरनो। आनी अंदर आपणे बे थियरीना लेक्चर बनावेला छे, जेनी अंदर आजे आपणे आ बीजो थियरीनो लेक्चर जोवाना छे। थियरी नंबर 1 छे, नीचे तमने प्लेलिस्टनी लिंक आपेली छे समग्र चेप्टरनी, एनी अंदर तमने मळी जशे। तो शरू करीए वधारे समय न बगाड़ता। योग क्रिया कोने कहे छे? योग क्रियाने आपणे समजीए के योग क्रिया कोने कहेवामां आवे छे। तेने ए योग बी एटले के आ संज्ञा वडे दर्शाववामां आवे छे। यू संज्ञा वडे કંઈક યુ જેવી સંજ્ઞા બને છે, આ રીતે સમજો। આને યોગ ક્રિયા કહે છે અને છેદ ક્રિયા એટલે આના કરતાં ઉલટું આ રીતે જે જો તમને બને નિશાની રેડી ઊંધા યુ આકારની, તો આને કહેવાય છેદ ક્રિયા કહે છે। એ છેદ બી વડે દર્શાવવામાં આવે છે। હવે હોય શું કરવાનું એની વાત કરીએ આપણે, તો કે એ અથવા તો બી થી બનતા ગણને યોગ ગણ કહે છે। એટલે કે અથવાનો મતલબ એવો થાય કે આ એ અને બી આ બંનેને આપણે લઈ લેવાના છે। અથવાનો મતલબ એવો થાય કે બંનેને સંપૂર્ણ લઈ લેવાના છે, એટલે કે એ અને બી ને ભેગા કરી બનતા ગણને શું કહેવામાં આવે છે? યોગ ગણ કહેવામાં આવે છે, જેને એ યોગ બી વડે દર્શાવવામાં આવે છે। ઉદાહરણ આપણે લઈએ એટલે વધારે ખ્યાલ આવે આપણને। માની લો કે એ બરાબર તમને 1 2 આપેલા છે અને બી બરાબર તમને કીધું છે 3 અને 2 અને 4 આવું કીધેલું છે। તો એ યોગ બી એટલે એ અથવા તો બી એટલે બંને આપણે લઈ લેવાના છે। અથવા એટલે 1 આવી જાય, એની અંદર 2 આવી જાય, 3 આવી જાય, પછી 2 પાસે બીજી વાર છે એટલે બીજી વાર લખવાનો નહીં, અને 4 તો કે આ બંનેને ભેગા કરીને જે આપણે ઘટક લખીએ, ગણ લખીએ, અને શું કહેવામાં આવે છે? એ યોગ બી એટલે યોગ ક્રિયા થઈ એ અને બી વચ્ચે, એમ આપણે કહી શકીએ છીએ। ગુણધર્મો જોઈએ। યોગ ક્રિયા એ પી ઓફ યુ પરની દ્વિક્રિયા છે, એટલે કે પી ઓફ યુ, યુ એટલે શું થાય? સાર્વત્રિક ગણ। સાર્વત્રિક ગણ એટલે કોને કહેવાય? તો કે એ અને બી ને સમાવતા ગણને કેવો ગણ કહેવાય? સાર્વત્રિક ગણ કહે છે। જોઈએ યુ કોને કહેવાય? યુ સાર્વત્રિક ગણ, તો કે 1 2 3 4 અને 5 રેડી। 5 તો બહારથી લખેલા છે પણ હોય તો ખરા ને। સાર્વત્રિક ગણ કોને કહેવાય? તો કે એ અને બી તમામ આની અંદર આવી જવા જોઈએ। એનો મતલબ એવો નથી કે 5 ન આવે, 5 તો કોઈ બહાર નહીં કરીએ, કોઈ હોય બહારનો કોઈ ઘટક હોય તો એ પણ આવી શકે। ઇન શોર્ટમાં સાર્વત્રિક ગણ એટલે શું? તો કે જેટલા પણ ગણ હોય ને નીચે એ બધા ગણના સભ્યોની અંદર આવી જવા જોઈએ। તો 1 2 3 4 છે, તો 1 2 3 4 તો આવી જાય છે। તો આને શું કહેવાય? સાર્વત્રિક ગણ કહે છે, યુ કહે છે। તો આ જે યોગ ક્રિયા છે કોના ઉપર થાય છે? તો કે યુ ઉપર થતી દ્વિક્રિયા છે। દ્વિક્રિયા એટલે શું થાય? તો કે સરવાળો બાદબાકી ગુણાકાર આવી જો કોઈ ક્રિયા થતી હોય તો એને કેવી કહેવાય? દ્વિક્રિયા કહે છે। આપણે સરવાળાની ક્રિયા કરીએ છીએ, જો સરવાળો એટલે બેન ભેગા કરીએ છીએ, જો એવું જ કંઈક કરીએ છીએ ને। સરવાળો એટલે આમ સરવાળો નહીં 1 ને 3 કેટલા થાય એમ નહીં, બધું ભેગું કરીએ છીએ, એને શું કહેવાય? સરવાળાના નિયમ કહી શકાય। તો આ થતી દ્વિક્રિયા છે, જેને સંવૃત્તાનો નિયમ કહેવામાં આવે છે। કેવો નિયમ કહેવામાં આવે છે? સંવૃત્તાનો નિયમ કહી શકાય છે। અને તમે દર્શાવ્યું છે કે એ યોગ બી બિલોંગ્સ ટુ પી ઓફ યુ, એટલે કે એ યોગ બી એટલે કે બંનેને તમે ભેગા કરો છો એ કોના બરાબર હોય છે? કોની અંદર આવેલા હોય છે? કે પી ઓફ યુની અંદર આવેલા હોય। જો છે 1 2 3 4 તો આમાંય છે, જો 1 2 3 4 તો આ ઘટક આખો ક્યાં આવેલો હોય છે? યુની અંદર આવેલો હોય છે। તો બિલોંગ્સ ટુ સંજ્ઞા આપણે દર્શાવવામાં આવે છે। એનો ઘટકો એ યોગ બીની અંદર હોય અને બીના ઘટકો એ યોગ બીની અંદર હોય છે। એ આપણને ખબર જ છે કે જો આની અંદર 1 2 આવી જાય છે તો એ આવી જાય છે, અને 1 2 4 આવી જાય છે તો મતલબ બી આખો આની અંદર આવી જાય છે, એમ કહેવા માંગે છે। ત્રીજો નિયમ સ્વયંઘાતી નિયમ। સ્વયંઘાતી એટલે કે પોતાના સાથે યોગ લેવામાં આવે તો શું જવાબ આવે છે? આ એ હોય એનો ને એનો યોગ લો શું જવાબ આવે? એ જ જવાબ આવે। તો એ યોગ એ બરાબર એ સ્વયંઘાતી। નંબર 4 એના ઘટકો બી ની અંદર હોય એટલે કે એ ઉપગણ બી, સી ના ઘટકો ડી ની અંદર હોય એટલે કે સી ઉપગણ ડી। તો એ યોગ સી લો ને એ કોના અંદર થાય? તો કે એ બી યોગ ડીના અંદર થાય છે, કારણ કે જો એના તમામ બીમાં આવેલા હોય, સીના તમામ ડીમાં હોય, તો તમે એ અને સીનો લ્યો એ બધા ક્યાં આવેલા હોય? તો કે બી યોગ ડીની અંદર આવેલા હોય છે। આવો નિયમ 4 ગુણધર્મ કહે છે। નંબર 5 ક્રમના નિયમનું પાલન કરે છે, એટલે કે એ યોગ બી કરો તો બી યોગ એ કરો, બંને કેવું છે? સમાન વસ્તુ છે। જૂથનો નિયમ। જૂથનો નિયમ એટલે કે 3 ઘટકો તમને આપેલા હોય, ગણ આપેલા હોય એ બી અને સી, તો તમે પહેલાં છેલ્લા બેનો યોગ લ્યો,
પછી ત્રીજાનો લ્યો, અથવા તો પહેલા બેનો યોગ લ્યો પછી ત્રીજાનો લ્યો, બંનેનો જવાબ કેવો આવે છે? સમાન આવે છે, એટલે કે જૂથના નિયમનું પાલન કરે છે એમ મિત્રો કહી શકાય. એ યોગ ફાઈ બરાબર એ, એટલે કે કોઈ ગણ એ છે અને કોઈ ખાલી ગણ છે, એ બંનેને તમે યોગ કરો એટલે કે ભેગા કરો. યોગ એટલે શું થાય? ભેગા કરો. તો જવાબમાં શું આવે? ખાલી ગણ તો ખાલી જ છે અને એ પોતે એ છે, તો જવાબમાં શું આવશે? એ જ આવવાનો છે. ઓકે, ઓબ્વિયસલી. એ યોગ સાર્વત્રિક ગણ યુ, એ અને યુનો બેનો સરવાળો કરો શું જવાબ આવે? યોગ કરો શું આવે? આ એ અને યુ છે એ બંનેનો તમે યોગ લ્યો તો શું જવાબ આવે? યુ જ આવવાનો છે, કારણ કે યુ મોટો છે અને એ અને બે ની અંદર આવેલા છે 1 2 3 4 5 પાંચ જ જવાબ આવવાના છે. 1 થી 5 સભ્યો જ આવવાના છે, તો બંનેનો જવાબ શું આવે છે? યુ આવે છે, એટલે કે સાર્વત્રિક ગણ આવે છે એમ કહી શકાય છે. છેદ ક્રિયા જોઈએ. છેદ ક્રિયા એટલે કે બાદબાકીની દ્વિક્રિયા. આની અંદર શું કર્યું? તો કે સરવાળો ભેગા કર્યા. તો આની અંદર બાદબાકી નહીં, પરંતુ તમે જોજો શું થાય છે. એ અને બી માં આવતા સામાન્ય ઘટકોથી બનતા ગણને છેદગણ કહે છે. એટલે કે એ અને બી, આ મેં બે ગણ લખ્યા, એમાં કોઈ સામાન્ય ઘટક કયો છે? જોવો તો બંનેમાં આવતો એવો 2 છે, તો એ છેદ બી બરાબર શું લખી શકાય? 2 લખી શકાય, કારણ કે 2 છે એ સામાન્ય છે બંનેમાં. તો સામાન્ય ઘટકોથી બનતા ગણને કેવો ગણ કહેવાય? છેદ ગણ કહેવામાં આવે છે. અને એ છેદ બી એટલે કે ઉલટા યુ વડે દર્શાવવામાં આવે છે. છેદ ક્રિયા એ પી ઓફ યુ પરની દ્વિક્રિયા છે. ઓકે, પછી અહીંયા એ છેદ બી હોય, એ બિલોંગ્સ ટુ યુમાં એમાં આવેલો હોય, અને એ છેદ બી બિલોંગ્સ ટુ બીમાં હોય. એ ઓબ્વિયસલી હોય જ ને. જો માની લો કે એ અને બી મેં લખ્યા છે, એ બંનેનો મેં છેદ લીધો, તો છેદ લઉં તો જે જવાબ છે એ એમાંય આવતો હશે, અને એ જવાબ છે 2 એ બીમાંય આવે. જો આમાંય 2 છે, આમાંય 2 છે, મતલબમાં એ છેદ બી ઉપગણ એ છેદ બી ઉપગણ બી કહી શકાય છે. સ્વયંઘાતી નિયમ એટલે પોતાના ગણ સાથે તમે જો છેદ ગણ લો તો જવાબ શું આવવાનો છે? એનો જ આવવાનો છે. આનો હું છેદ ગણ લઉં એ છેદ એ, તો 1 અને 2 જવાબ આવવાના છે, એટલે જવાબમાં શું આવે? એ. જો એ ઉપગણ બી એટલે કે એના તમામ ઘટકો બીમાં આવેલા છે, સીના તમામ ઘટકો ડીમાં હોય, તો એ છેદ સી એના બધા ઘટકો શેમાં હોય? તો કે બી પછી છેદ ડીની અંદર હોય છે. કોમન નિયમ છે. ક્રમના નિયમનું પાલન કરે છે, એટલે કે તમે એ છેદ બી કરો અથવા તો બી છેદ એ કરો, બંનેનો જવાબ કેવો આવે છે? સરખો આવે છે. જૂથનો નિયમ એ છેદ અથવા તો બી છેદ સી, એટલે કે બી છેદ સી પહેલાં કરો પછી એનો છેદ એ સાથે લ્યો, અથવા તો એ અને બીનો પહેલાં કરો પછી એનો સી સાથે છેદ લ્યો, તો જવાબ કેવો આવે છે? સરખો આવે છે. એ છેદ ફાઈ કોઈ ખાલી ગણ સાથે તમે એનો શું લ્યો? છેદ લ્યો. આ એ છે 1 2 અને કોઈ ખાલી ગણ છે બી ફાઈ, તો આ બંનેમાં કઈ સમાન છે? જોવો તો કાંઈ સમાન છે બંનેમાં? તો એ છેદ બી બરાબર શું આવે? ખાલી ગણ પોતે ફાઈ આવે છે. એ છેદ યુ, રેડી? એનો યુની સાથે તમે શું લ્યો? છેદ લ્યો, તો જવાબમાં શું આવે? એ જ આવે, કારણ કે 1 2 આમાં હોય, તો સાર્વત્રિક ગણ યુની અંદર 1 2 હોય, તો બંનેમાં કોમન નહીં થયું 1 2, તો 1 2 તો શું થઈ ગયું? એ, એટલે કે એ થાય છે. તો આ થઈ ગયું યોગ અને છેદ ક્રિયા થઈ ગઈ. હવે જોઈએ આપણે પૂરક ક્રિયા અને વિભાજનના નિયમો. તો તમે સ્ક્રીનશોટ લઈ લો અથવા તો હું આને ઇરેઝ કરી નાખું. આગળ વધીએ મિત્રો. એની અંદર આપણે વાત કરીએ વિભાજનના નિયમો. પહેલાં કે વિભાજનના કયા કયા નિયમો આવે છે. તમને એમ કીધું ભાઈ એ છેદ કૌંસમાં બી યોગ સી. વિભાજનના નિયમો એટલે શું થાય? તો કે વિભાજન કરવાનું. હવે તમને એમ કીધું છે પહેલાં તો કૌંસની અંદર બી યોગ સી કીધું છે, અને આગળ કીધું છે એ છેદ. તો મારે અંદર આમ લઈ જવું હોય એ છેદને, તો કઈ રીતે લઈ જવાય? તો કે એ છેદ બી, જોજો અહીં જો લખ્યું એ છેદ બી, વચ્ચે શું કરવાનો? યોગ, અને અહીં શું લખવાનું? એ છેદ સી લખવાનું છે. એ છેદ સી લખવાનું છે. જો આ રીતે વિભાજનનું સૂત્ર થયું. વિભાજન કર્યું કે આને અંદર ગુણી દઉં તો આ રીતે ગુણાય. એ છેદ પછી બી, પછી વચ્ચે યોગ કરવાનો, અને એ છેદ શું કરવાનું? સી કરવાનું છે. આને કરતાં ઉલટું નીચે એ યોગ બી છેદ સી કીધું હોય, તો એ અને અંદર ગુણવું હોય, તો એ યોગ બી વચ્ચે શું કરવાનું? છેદ બી યોગ સી. એકદમ ઇઝી વિભાજનના નિયમો. જુઓ તમે. પૂરક ક્રિયા કોને કહેવાય? પૂરક ક્રિયાની વાત કરીએ તો ગણ એ બિલોંગ્સ ટુ પી ઓફ યુ. કોઈ ગણ એ છે એ પી ઓફ યુમાં જ આવેલો હોય, ઓબ્વિયસલી સાર્વત્રિક ગણની અંદર જ હોય, કારણ કે મોટામાં મોટો ગણ એટલે કયો ગણ? સાર્વત્રિક ગણ. માટે એમાં ન હોય તેવા યુના તમામ ઘટકોથી બનતા ગણને પૂરક ગણ કહે છે, જેને સંકેતમાં એ ડેશ વડે દર્શાવાય. એટલે કે એમાં ન હોવા જોઈએ, પરંતુ યુમાં હોય એ બધા લઈ લેવાના, એને શું કહેવામાં આવે છે? પૂરક ક્રિયા કહેવામાં આવે છે. હવે એ પર કીધું હોય તો એને એ ડેશ વડે દર્શાવવામાં આવે છે. ઉદાહરણ લઈએ. કોઈ યુ તમને પહેલાં આપેલો સાર્વત્રિક ગણ યુ તમને કીધો છે 1 2 3 4 અને 5, અને એ તમને કીધું છે
2 3 અમારે એ ડેશ લખવો હોય ને એ ડેશ એટલે શું થાય પૂરક ક્રિયા તો એ ડેશ શું લખાય તો કે એમાં ન હોવા જોઈએ એટલે કે 2 3 ન હોવા જોઈએ એવા યુના તમામ બાકીના બધા હોય એ બાકીનો શું હોય એ 1 હોય પછી 3 3 તો આવે છે 3 નો આવે 4 અને 5 હવે ખબર પડી એ ડેશ એટલે શું થાય એમાં હોય નહીં લેવાના બાકી યુના બધા લઈ લેવાના 1 4 અને 5 લઈ લેવાના તેને શું કહેવાય પૂરક ક્રિયા કહે છે ગુણધર્મોની વાત કરીએ પૂરક ક્રિયાના તો એ ડેશ ક્યાંથી હોય તો કે યુ માંથી જ હોય તો એ ડેશ ક્યાંથી છે યુ માંથી ઓકે એ છેદ એ ડેશ હવે આ બેનો છેદ લ્યો તમે એ અને એ છેદ એ ડેશનો એ અને એ ડેશનો તો કાંઈ સરખું ન હોય કારણ કે એમાં હોય પરંતુ એમાં ના હોય પરંતુ યુમાંના બધા લેવાના છે તો આ બંને નો હરખા ન હોય એટલે શું આવે ખાલી ગણ એ યોગ એ ડેશ આ બંને ભેગા કરો શું બની જાય પાછું યુ બની જાય કારણ કે યુમાંથી ત્યાં લખેલું હોય ખાલી ગણનો ડેશ લ્યો ખાલી ગણ કાંઈ ન હોય એટલે એનો ડેશ લ્યો તો શું બની જાય યુ બની જાય આખો યુ અને યુનો પોતે ડેશ લ્યો તો શું બની જાય ખાલી ગણ યુ હોય એનો ડેશ લ્યો તો કે યુમાં ન આવતો હોય બધા લેવાના બધા ગણ ખાલી ગણ ન આવતો હોય તો ખાલી ગણ જવાબ એ ડેશ આખાનો ડેશ એટલે 2 વાર ડેશ લ્યો જવાબમાં શું આવે એ આવે છે આના ગુણધર્મો હતા ધ મોર્ગનનો નિયમ ખાસ મોસ્ટ આઈમ્પી ધ મોર્ગનનો નિયમ દાખલાની અંદર ખૂબ ઉપયોગી છે ધ મોર્ગનનો નિયમ એ યોગ બી આખાનો ડેશ તો હવે તમારે ડેશનું વિભાજન કરવું હોય ડેશ એટલે શું થાય પૂરક ક્રિયા તો એ ડેશ લખાય પછી આ બદલી જાય ક્રિયા બદલી જાય યોગ છે શું થઈ જાય છેદ બી ડેશ આને કરતાં ઉલટું જો છેદ આપ્યો હોય તો શું થઈ જાય યોગ થઈ જાય અને ડેશ બંનેને લાગી જાય ઓકે ક્લિયર ધ મોર્ગનનો નિયમ ખબર પડે છે નીચે લાઇક કરી દેજો કોમેન્ટ કરી દેજો એટલે મને ખ્યાલ આવે તમને ખબર પડી ગઈ છે આગળ વધીએ તફાવત ગણ કોને કહે છે એને આ રીતે દર્શાવે a - b તફાવત ગણ એટલે શું a - b એમાં હોય તથા બીમાં ન હોય તેવા ઘટકોથી બનતા ગણને તફાવત ગણ કહેવામાં આવે છે એટલે કે એમાં હોય પરંતુ બીમાં હોય લેવાના નથી તો એવા ગણને શું કહેવામાં આવે છે તફાવત ગણ a - b કહેવામાં આવે છે ઉદાહરણ દ્વારા સમજીએ a - b કોને કહેવાય માની લો કે a બરાબર તમને કીધું છે 1 2 3 અને 4 આવું તમને કીધું છે 1 2 3 4 b બરાબર કીધું છે 3 4 5 6 તો a - b કરો તો એમાં હોવા જોઈએ પરંતુ બીમાં ન હોવા જોઈએ તો એમાં હોવા જોઈએ એટલે 1 છે રેડી બીમાં નથી 2 છે એ બીમાં નથી તો 1 2 આવશે એટલે કે એમાં હોય પરંતુ બીમાં ન હોય 3 આવશે 3 તો બીમાં છે એટલે એ નહીં લેવાના 4 લેવાના તો કે નહીં લેવાના 4 તો બીમાં આવે જો 4 તો એ નહીં લેવાના તો a - b શું થઈ જાય 1 અને 2 વડે દર્શાવવામાં આવે છે a - b ગણ ખબર પડી એમાં હોય પરંતુ બીમાં હોય નહીં ગુણધર્મો જોઈએ આ એની સૂત્ર થઈ ગયું a - b બરાબર શું થઈ જાય a છેદ b ડેશ સૂત્ર પ્રમાણે પણ તમે લખી શકો છો સાબિત કરજો સૂત્ર ઘરે બેઠા બેઠા તમે શાંતિ થઈ જશે એ કોને કહેવાય તને b ડેશ કોને કહેવાય તમને ખબર જ હોય એ તમને આપેલો હોય બંનેનો છેદ લેવાનો તો a - b જ મળશે આ જવાબ મળશે જોજો આ દાખલો ગણજો તમે મેં આપ્યો એ તો આ જવાબ બંને સાબિત થઈ જશે ગુણધર્મ નંબર 1 u - a કરો એટલે કે યુમાં હોય પરંતુ એમાં ના હોય તો શું મળે એ ડેશ મળે જુઓ યુમાં છે પરંતુ એમાં નથી જો 2 અને 3 આમાં નથી જો 2 3 છે આમાં એ ડેશમાં પણ યુમાં છે પાછા 1 4 અને 5 યુમાં છે જો 1 4 5 યુમાં છે પરંતુ એમાં નથી તો શું કહેવાય એ ડેશ જો અહીં લખ્યું એ ડેશ એ યોગ બી એટલે એ ઉપગણ બી એના તમામ ઘટકો બીમાં છે તો શું લખાય a - b શું લખાય તો ખાલી ગણ હવે એના બધાય બીમાં હોય તો સૂત્ર શું કહે છે વ્યાખ્યા શું કહે છે તો કે એમાં હોય પણ બીમાં ન હોય તો આમાં એના બધા બીમાં છે તો ખાલી ગણ જ આવે જવાબમાં ઓકે સંમિત તફાવત ગણ કોને કહેવાય સંમિત તફાવત ગણો ખાસ સમજો બધા સૂત્રો અને નિયમો સંમિત તફાવત ગણ એમાં હોય અથવા તો બીમાં હોય પરંતુ એ છેદ બીમાં ના હોવા જોઈએ ખ્યાલ પડે છે એમાંય હોય ને બીમાંય હોય એ ચાલશે પરંતુ બેયમાં ન હોવા જોઈએ તો એવા કયા આવે છે બેયમાં ન હોય એવા 3 અને 4 આવે છે તો એ નો આવે તો સંમિત ગણ એ સંજ્ઞા શું છે ત્રિકોણની સંજ્ઞા છે જો એટલે એ સંમિત બી બરાબર શું લખાય તો કે એ અને બીમાં હોવા જોઈએ એટલે 1 2 3 પરંતુ બેમાં ન હોવા જોઈએ એટલે 3 4 બેમાં આવે જો એ ન હોવા જોઈએ વ્યાખ્યા શું કહે છે એમાં હોય અથવા બીમાં હોય પરંતુ એ છેદ બીમાં ન હોવા જોઈએ એટલે બેમાં ન હોવા જોઈએ એટલે શું આવે 1 2 3 4 નો આવે 5 અને 6 આ સંમિત થઈ ગયા સંમિત તફાવત ગણ ખબર પડે છે તમને કાંઈ કે નથી ખબર પડતી ઓકે સૂત્ર થઈ ગયું એ યોગ બે બેન ભેગા કરી નાખો પરંતુ બેનું છેદનું માઇનસ કરી નાખો a છેદ b કરી નાખો માઇનસ તો મળી જાય તમને આ સૂત્ર થઈ ગયું હવે આ 3 સૂત્રો છે મોસ્ટ આઈમ્પી છે નંબર ઓફ એટલે કે નંબર ઓફ a યોગ b યોગ c એટલે પોતે a યોગ b યોગ c માં કેટલા ઘટકો છે નંબરો લખવાના છે 5 ઘટકો છે 6 ઘટકો છે એનું સૂત્ર શું થાય તો કે નંબર ઓફ a યોગ b યોગ c બરાબર નંબર ઓફ a
પ્લસ નંબર ઓફ બી પ્લસ નંબર ઓફ સી માઇનસ નંબર ઓફ એ છેદ બી છેદ સી એ છેદ સી. એટલે આ બધાને શું કરવાનું, બેનો બધાનો છેદ શું કરી નાખવાના, માઇનસ કરી નાખવાના. છેલ્લે પ્લસ કરવાના નંબર ઓફ એ છેદ બી છેદ સી ત્રણેયમાં હતો એવા છેદને શું કરવાના પાછા પ્લસ કરવાના. દાખલા જો તો એકતા વધારે ખ્યાલ આવશે. નંબર ઓફ એ યોગ બી તો કે એમાં હોવા જોઈએ બીમાં હોવા જોઈએ પરંતુ બેમાં ન હોવા જોઈએ. નંબર ઓફ એ પ્લસ નંબર ઓફ બી માઇનસ નંબર ઓફ એ છેદ બી. નંબર ઓફ એ માઇનસ બી તો નંબર ઓફ એ હોય એમાંથી માઇનસ નંબર ઓફ શું કરવાનું એ છેદ બી કરવાના. આ ખૂબ જ JEE ગુજકેટ માટે ખૂબ જ મોસ્ટ IMP સૂત્ર કહી શકાય આ 3 તો આશા રાખું છું થિયરી લેક્ચર નંબર 2માં તમને ખ્યાલ આવી ગયો હશે. કાંઈ કન્ફ્યુઝન હોય તો નીચે કોમેન્ટ કરીને લખજો અને ખાસ તમારું સજેશન નીચે લખજો તમને વિડીયો કેવો લાગ્યો. ફરી મળીશું ત્યારે આગળના દાખલા સોલ્વ કરીશું. ત્યાં સુધી મિત્રો જય હિન્દ જય ભારત.